जाना था जापान मगर पहुंच गए चीन। ભારતે માર્ચ 11, 2022ના રોજ દાગેલા એક પ્રાયોગિક મિસાઇલના કેસમાં કંઈક આવું જ બન્યું હતું. ફાયર કર્યા પછી તે મિસાઇલ આકાશી માર્ગ ભૂલ્યું અને પાકિસ્તાન પર જઈને ખાબક્યું. લાખો મેં એક જેવો એ કિસ્સો શા માટે બન્યો? જ્ઞાન વિજ્ઞાનના વિવિધ વિષયો પર હર્ષલ પુષ્કરણાનો જ્ઞાન સંવાદ. વિમર્શ. સપ્ટેમ્બર 1982ની વાત છે. યુરોપીય દેશ ડેનમાર્કના નૌકાદળનું એક યુદ્ધ જહાજ ઉત્તર સમુદ્રમાં હંકારી રહ્યું હતું. જહાજના શસ્ત્ર ભંડારમાં રહેલા આયુધોમાં હાર્પૂન નામનું એક મિસાઇલ પણ હતું. અમેરિકન બનાવટનું હાર્પૂન ભારે ખતરનાક શસ્ત્ર છે. લગભગ 150 કિલોમીટર દૂર હંકારતા દુશ્મન જહાજના પોલાદમાં તે જબરજસ્ત ગાબડા પાડી શકે છે. ડેનમાર્કના નૌકાદળનું પેલું યુદ્ધ જહાજ કેટલાક હાર્પૂન લઈને નીકળ્યું હતું. સમય યુદ્ધનો નહીં પણ શાંતિકાળનો હતો, એટલે મિસાઇલ દાગવાનો તો સવાલ જ ના હોય. આમ છતાં કોણ જાણે શું બન્યું, પણ કશીક ટેકનિકલ ખામી સર્જાતા એક હાર્પૂન મિસાઇલ ઓચિંતું જીવંત બની ગયું. આગના લબકારા કાઢવા લાગ્યું અને ઘડીના છઠ્ઠા ભાગમાં તો શિકારી ચિત્તાની માફક ધસી ગયું. ડેનિશ યુદ્ધ જહાજ પર હાજર સૌ નાવિકો એ દ્રશ્ય અવાચક બનીને જોતા રહી ગયા. છૂટ્યું તીર પાછું ન વળે તેમ મિસાઇલ માટે પણ યુ ટર્ન પોસિબલ નથી. કલાકના 900 કિલોમીટરની ઝડપે આકાશમાં આગના તથા ધુમાડાના લીસોટા આંકતું હાર્પૂન મિસાઇલ આગળ વધતું જ ગયું. જહાજ પર ઉભેલા સૌ કોઈના જીવ તાળવે ચોંટ્યા. મિસાઇલ ક્યાં જઈને ધડાકો કરશે તેનો કોઈ ધડો નહોતો, કારણ કે પ્રવાસનો માર્ગ મિસાઇલે પોતે નક્કી કરેલો હતો. સ્વીડન અને નોર્વે જેવા એકાદ પડોશી દેશના કોઈ શહેર પર તે ધૂમ ધડાકા કરે તો મુસીબતનો પાર ન રહે, પરંતુ સદનસીબે એવું ન બન્યું. લગામ વિનાના ઘોડા જેવા હાર્પૂનની આકાશી દોડ 34 કિલોમીટરે પૂરી થઈ ગઈ. ઘટાદાર જંગલોની વચ્ચે જઈને તે પડ્યું અને પ્રચંડ વિસ્ફોટે બહુ મોટા વર્તુળમાં સંખ્યાબંધ વૃક્ષોને ભસ્મ કરી નાખ્યા. આગની જ્વાળાઓએ કેટલાક લકડિયા કોટેજને તથા મકાનોને પણ હાનિ પહોંચાડી, પણ સદભાગ્યે કોઈનો જીવ ના ગયો. આથી ડેનિશ નૌકાદળના જીવમાં જીવ આવ્યો. ભૂલમાંથી બોધપાઠ જો ન લો તો બીજો પાઠ ભણવા માટે તૈયાર રહેવું પડતું હોય છે. ડેનમાર્કના યુદ્ધ જહાજમાંથી બાય ફ્લુક કે પછી બાય શિયર કોઇન્સિડન્સ વછૂટેલા હાર્પૂને જગતને એક બોધપાઠ આપ્યો હતો. ભવિષ્યમાં એવું ન બને એ માટે શસ્ત્ર ઉત્પાદક કંપનીઓએ મિસાઇલની કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમને વધુ સંકીર્ણ અને ફૂલપ્રૂફ બનાવી. કોઈ છટકેલ મિસાઇલ તેમ છતાં પણ ભટકે તો ભર આકાશે તેના ફૂરચા ઉડાવી દેવા માટે તેમાં સેલ્ફ ડિસ્ટ્રક્શન કહેવાતી સિસ્ટમ બેસાડી. મિસાઇલ તેના નિયત માર્ગથી સહેજ પણ આડું થાય તો જહાજનો, વિમાનનો કે ભૂમિ મથકનો સંચાલક સિસ્ટમની એક જ ચાંપ દાબે એટલે બીજી જ સેકન્ડે મિસાઇલમાં રહેલો નાનો અમસ્તો બારૂદ ફાટે, મિસાઇલ ધ્વંસ થાય અને શિકારી પોતે જ શિકાર બને. હવે વાત ભારતે માર્ચ 11, 2022ના દિવસે દાગેલા અને આડે પાટે ચડેલા મિસાઇલની. આપણું દરેક મિસાઇલ સચોટ ગાઈડન્સ સિસ્ટમ ધરાવે છે. લક્ષ્યાંકનું ભૌગોલિક સ્થાન સૂચવતા અક્ષાંશ અને રેખાંશનો ડેટા મિસાઇલના કમ્પ્યુટરને આપી દેવાય એટલે પત્યું. પછી તે પોતાનો માર્ગ જાતે શોધી લે છે. 11મી માર્ચે હરિયાણાના સિરસાથી આપણે કદાચ બ્રહ્મોસ નામનું મિસાઇલ ફક્ત પરીક્ષણ ખાતર છોડ્યું. સિરસામાં ભારતીય ખુશ્કીદળની મહાજન ફાયરિંગ રેન્જ નામની વિશાળ ભૂમિ છે. આપણા ઘણા શસ્ત્રોના પરીક્ષણો તે રેન્જમાં થતા હોય છે. લોન્ચ થયાની કેટલીક મિનિટ સુધી મિસાઇલે ભારતીય સીમાડામાં પોતાનો નિર્ધારિત પ્રવાસ ખેડ્યો, પણ પછી એકાએક લગભગ 80 કિલોમીટર બાદ મિસાઇલે આકાશમાં ઓચિંતો જ ટર્ન લીધો. નવો લીધેલો માર્ગ ઉત્તર પશ્ચિમનો એટલે કે પાકિસ્તાન તરફનો હતો. સડસડાટ ગતિ કરતું તે સરહદ ઓળંગી ગયું અને પાકિસ્તાનની ભૂમિમાં 124 કિલોમીટર અંદર જઈને પડ્યું. કોઈ નુકસાની ન થઈ, કારણ કે તે થવાપાત્ર નહોતી. મિસાઇલ પ્રાયોગિક હોવાથી ભારતીય નિષ્ણાતોએ તેમાં બારૂદ ગોઠવ્યો જ નહોતો. આ પરીક્ષણ અંગે આપણે પાકિસ્તાનને આગોતરી જાણ કરી દીધી ન હોત તો વિના બારૂદે એ દેશના લશ્કરી અફસરોના દિમાગમાં ક્રોધના ધૂમધડાકા ચોક્કસ થયા હોત. એક પ્રોટોકોલ અનુસાર શસ્ત્રોનું પરીક્ષણ કરનાર દેશે તેના પડોશીઓને નોટિસ ટુ એર મિશન તથા નેવિગેશનલ વોર્નિંગ હેઠળ 3 દિવસ પહેલાં સૂચિત કરવા પડે કે ભાઈ અમારે ત્યાં પ્રસંગ છે, તકલીફ દરગુજર કરજો. ચાલો, જે થયું તે થયું, પરંતુ જે થયું તે નહોતું થવું જોઈતું, કારણ કે ભારતનું મિસાઇલ શત્રુ દેશના હાથમાં ગયું. મિસાઇલની સંકીર્ણ રચના તથા વીજાણુ સર્કિટની ડિઝાઇન તેના ખોળામાં વણમાગી આવી પડી. જે થયું તે બીજા 3 કારણોસર પણ નહોતું થવું જોઈતું. નંબર 1, ભારતીય નિષ્ણાતોએ જો પરીક્ષણ પહેલાં મિસાઇલના કમ્પ્યુટરમાં યોગ્ય અક્ષાંશ રેખાંશ નાખ્યા હોત તો તે આડે પાટે ચડીને પાકિસ્તાન તરફ ન જાય. નંબર 2, માની લો કે ભારતીય નિષ્ણાતોએ અક્ષાંશ રેખાંશનો ડેટા નાખવામાં ભૂલ કરી, જે બનવા જોગ નથી, તો પછી મિસાઇલ તરત જ ઉત્તર પશ્ચિમ દિશા પકડીને પાકિસ્તાન તરફ કેમ ન ગયું? શરૂઆતના 80 કિલોમીટર તેણે કેમ દક્ષિણ પશ્ચિમની વાટ પકડી? નંબર 3,
ભૂલક્કડ મિસાઇલ જો માર્ગ ભૂલીને આકાશમાં ગોટે ચડ્યું હોય તો ભારતીય નિષ્ણાતોએ સેલ્ફ ડિસ્ટ્રક્શન સિસ્ટમનો ઉપયોગ કરી તેને આકાશમાં જ કેમ ભૂંજી ન દીધું? મિસાઇલ શું તે સિસ્ટમની રેન્જની બહાર નીકળી ગયું હતું? હકીકત જે હોય તે, પણ સોશિયલ મીડિયામાં મજાક અને મીમ્સ બનેલો આ મુદ્દો બે ઘડી ગમ્મત પૂરતો ઠીક છે, પરંતુ ખરેખર તો તેને ગંભીરતાથી લેવો જોઈએ. બીજા બાણાવળીઓ લક્ષ્યાંક ચૂકે તો ભલે ચૂકતા, પણ અર્જુન માટે નિશાન ચૂકને કોઈ અવકાશ નથી હોતો. બ્રહ્મોસ, અગ્નિ, નિર્ભય, પૃથ્વી વગેરે જેવા તીર બનાવનાર આપણા દેશના કાબેલ સંશોધકો અર્જુન છે.